નમસ્કાર, લાઈવ તો ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. હું છું નરેશ દેરકાવાલા. મિત્રો, 2 મહિના પહેલાં હીરાફાર્મમાં ફનફેર રાખવામાં આવેલો હતો ને 2 મહિના પછી પાછો શુભમંગલવાળા નિખિલભાઈએ અહીંયા આગળ પાછો ફનફેર રાખ્યો છે અને એની સાથે સાથે ફેશન શો બી રાખેલો છે. તો અત્યારે એની તૈયારી કેટલી જોરમાં ચાલી રહેલી તે આપણે અંદર જઈને જોઈએ.
અત્યારે 6:30 વાગ્યા છે અને ફનફેરની અંદર આપણે જોઈએ તો ઘણું એવું પબ્લિક આવી ગયું છે અને સ્ટોરની ઉપર આપણે ભીડ પણ અત્યારથી જ જોવા માંડી છે. તો આપણે આગળથી આપણે જોઈએ અહીંયા કેટલી ગીર્દી છે. તમે કઈ ડીશ લીધી છે અત્યારે? કેવી છે ડીશ? સારી છે. અત્યારે 6:30 વાગ્યામાં તમે આ પબ્લિક જુઓ ફનફેરનો આનંદ માનવા અહીંયા આવી ગયા છે. પહેલાં આવવું પડે. તો ત્યાં તમે કઈ ડીશ લીધી છે? અત્યારે ચિકન લોલીપોપ લીધી છે ડીશ. તો કેવી છે ડીશ? સરસ છે. ખૂબ જ સરસ. સારી છે ને? હા. ખૂબ જ સરસ. ચલો એન્જોય કરો, મળીએ. થેન્ક યુ. આ કઈ ડીશ તમે લીધી છે? સેન્ડવિચ છે. સેન્ડવિચ છે. વેજ સેન્ડવિચ છે યાર. વેજ સેન્ડવિચ. એટલે વેજ પણ અહીંયા કરી છે પણ મતલબ બહુ ઓછું છે. સરસ છે ડીશ. ના, બહુ સરસ છે. ટેસ્ટ ફાઇન છે. હવે આ રવિવાર છે, ઘણા વહેલા આવી ગયા છો આજે એમ ને? ચલો એન્જોય કરો. ચલો એન્જોય કરો. એન્જોય કરવું જ પડશે. ધર્મેશભાઈ, તમે અહીંયા કેટલા વાગે આજે આવ્યા છો? હું 5 વાગ્યાનો આવી ગયો છું. 5 વાગ્યાના અહીંયા તમે કોઈ ડીશ અહીંયા ટેસ્ટ કરી છે? ડીશ ટેસ્ટ કરીને ચિકન ગ્રીલ સેન્ડવિચ છે ચિકન ગ્રીલ એ ટેસ્ટ કરી. આ બાજુ પેલો ચિકન પોંગો છે, ટિક્કા. કેવી લાગી તમને સેન્ડવિચ? બધી આઈટમ સુપર છે અને ટેસ્ટી છે. સુરતી ટેસ્ટ લેવો હોય તો અહીંયા જ અવાય ને આવા પ્રોગ્રામ વારે વારે થવા જ જોઈએ. મજા આવી ગઈ. આ 2 મહિનામાં બીજી ફરી આ પ્રોગ્રામ થયો છે? 100%. પહેલો હીરા ફાર્મ માટેનો ત્યાં પણ હું ગયો હતો અને અહીંયા અત્યારે એપલ ફાર્મમાં છે ત્યાં પણ હું 5 વાગે આવી ગયો છું. ચલો સરસ છે. તો મહિલા એન્જોય કરો, મળીએ. કઈ ડીશ તમે લીધેલી છે? એગના ભજીયા. એગના ભજીયા કેવી લાગે છે ડીશ? ફાઇન છે. સરસ છે. સારો છે, સારો. ચલો એન્જોય કરો. કઈ ડીશ લીધી તમે? અમે લીધી ચીઝ ક્રીમ ચિકન. કેવી છે ડીશ? ના, સરસ છે. બધી આઈટમ બહુ સરસ. સરસ છે ને? સરસ. ઓકે, એન્જોય. શું નામ છે તમારું? શિવાંગભાઈ બારડોલીવાલા. શિવાંગભાઈ, તમે આ કઈ ડીશ લીધી છે? આ ચિકન લોચો છે. કેવી લાગે છે તમને આ ડીશ? એક જ મિનિટ તમને ટેસ્ટ કરીને આપું. એકદમ માઇલ્ડ ટેસ્ટ છે. ટેસ્ટી એકદમ. આપણે લોચો તો ઘરનો ખાધેલો છે, એક લોચો બી ખાધો, ચિકન લોચો છે. આ ફર્સ્ટ ટાઈમ છે ચિકન લોચો. ફર્સ્ટ ટાઈમ છે ને? હા, બહુ ફાઇન છે. ટેસ્ટી છે એકદમ. એટલે આ ટેસ્ટ કરાય એવી ડીશ છે? ના, ખવાય. દરેક આઈટમ બહુ ફાઇન ટેસ્ટી છે બધી અહીં. ઓકે, થેન્ક યુ, એન્જોય. ઓકે. આપણે જે આગળના વિડીયોમાં જે રેસીપી વિશે વાત કરેલી હતી કે તપેલાની રેસીપી, તો એની સાથે આ પૂરી છે ને આ તપેલું છે ને સલાદ સાથે મળે છે. તો આપણે આ ડીશ કેવી છે ને ટેસ્ટ કર્યા પછી આપણે રિપોર્ટ જાણીએ. ટેસ્ટ તો બહુ મસ્ત છે. હાઈ ક્લાસ ટેસ્ટ છે. તમે પહેલાં લીધી યાર તપેલાની ડીશ? પાછી બીજી ફેરી લીધી? એટલે તપેલું સરસ છે તમે એમ કહો છો? ચાલો એન્જોય. તમે અમને અહીંયા તપેલાની જે ડીશ લીધી એ ડીશ કેવી હતી? સરસ હતી? સારું છે તપેલું?
વાય હોય તેવું લાગે છે. એમ બધું કોન્ફિડન્ટ ને બધું વ્યવસ્થિત છે. ફેશન શો જબરજસ્ત એમ ડેવલપ કરેલું છે. ફન ફેરમાં તમને મજા આવી ગઈ? અરે બહુ મજા આવી, એકદમ ફાઇન. તમે કઈ કઈ ડીશ કરી? મેં કરી છે ચિકનની, પછી સમોસા છે ચિકનના, 4-5 આઈટમ ટેસ્ટ કરી છે. બધું ફાઇન છે અને બહુ વ્યવસ્થિત છે. એમ ફાઇન છે, બધી મજા આવી છે. આજે ઘણું સારું મેનેજમેન્ટ કર્યું છે. કમલેશભાઈ આપના મિત્ર છે અને આપના સબસ્ક્રાઈબર પણ છે. કમલેશભાઈ, કેવો રહ્યો પ્રોગ્રામ? એકદમ ડાયનેમિક પ્રોગ્રામ હતો. જાણે બોલિવૂડ જેવું સેટિંગ કરેલું છે અને સમાજનો મેળાવડો તરીકે બી સારું એવું આયોજન છે ને ફૂડ એકદમ નાઇસ છે. ઓકે નરેશભાઈ, તમને મળીને પણ ઘણો આનંદ થયો. કેવો લાગ્યો આનંદ મેળો? બહુ ફાઇન લાગ્યો અમને બહુ સારું લાગ્યું અહીંયા આવીને. લાઈવ ટુ ઇન્ડિયાને સબસ્ક્રાઇબ કરવાનું તમે કહી દો. લાઈવ ટુ ઇન્ડિયા એને સબસ્ક્રાઇબ કરજો બધા. મુકુંદભાઈ, તમને ફન ફેર કેવો લાગ્યો? કોન્સર્ટ ઘણો સરસ લાગ્યો છે. ખૂબ સારું લાગ્યું. આમાં જે આયોજન હતું અને આયોજન જમવાનું પણ સારું છે ને બધું. અત્યારે જે આયોજન છે, આ ફેશન શો છે, એ બધું પણ સારું લાગ્યું છે. થેન્ક યુ. આજે જે ફન ફેર છે ને આ ફેશન શો છે એના વિષયમાં તમારે શું? બહુ જ સુંદર, બહુ જ સરસ આયોજન છે. ખૂબ જ આયોજન છે. એવું છે કે ને પહેલી વાર આટલું બધું પબ્લિક ભેગું થયું છે. તો મારો અભિપ્રાય છે કે આવા પ્રોગ્રામ યોજાતા રહે. આ હિસાબનો ફન ફેર તમે સુરતમાં કે કદી પહેલી વાર આવો ફન ફેર ને પહેલી વાર આવો આટલો મોટો ફેશન શો જોયો છે. બસ નિખિલભાઈ, હિતેશભાઈ આવો ને આવું આયોજન કરતા રહે એવી મારી શુભેચ્છા. થેન્ક યુ, એન્જોય. બસ આમ જ ખત્રી સમાજ મળતું રહે, એકત્રિત રહે, એકતા વધે. આપણા ખત્રી સમાજમાંથી લોકોને એકબીજાની ઓળખાણ થાય. પછી જે ઉદ્યોગ વિશેની વાત છે, ભાઈ આપણી નાતમાં ઘણા બધા ઉદ્યોગો છે. કોઈ ડૉક્ટર છે, એન્જિનિયર છે. હવે આપણે બહાર નહીં જવાનું, આપણા અહીંયાના જ એન્જિનિયર ડૉક્ટરોને આપણે હાયર કરવાના એવી ઈચ્છા સાથે જે આ કાર્યક્રમ થયો છે. ખૂબ આભાર નિખિલભાઈનો, આભાર હિતેશભાઈનો, આભાર તેમજ અમારા નરેશભાઈ દેડકાવાલા જે દિવસ રાત એડવર્ટાઇઝ બનાવવામાં પોતાનું મગજ દોડાવે છે. સારી એડવર્ટાઇઝ બનાવે છે. લાઈવ ટુ ઇન્ડિયા એક એવી ચેનલ છે જેમાં અમારા દેડકાવાલા સાહેબ રાત દિવસ એક કરે છે. તો એમની ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બેલ દબાવો, લાઈક કરો અને શેર કરો. થેન્ક યુ. Subscribe Live to India. આજના શુભમંગલના ફન ફેરમાં અને આજના ફેશન શોમાં જો તમને આ વિડીયો અમારો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને જો તમે આ વિડીયોમાં દેખાતા હોય તો અમને કોમેન્ટમાં જરૂર બતાવજો. લાઈવ ટુ ઇન્ડિયા.